વિદ્યુત ભારોનું સતત વિતરણ, કન્ટિન્યુઅસ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ચાર્જીસ. અવકાશમાં રહેલા અસતત બિંદુવત વિદ્યુતભારો માટે તેમના દ્વારા બીજા બિંદુવત વિદ્યુતભાર પર લાગતું બળ કુલમ્બના નિયમ અને સંપાતપણાના સિદ્ધાંતનો ઉપયોગ કરી મેળવી શકાય છે. પરંતુ વ્યવહારમાં આપણને સતત વિદ્યુતભારની ગોઠવણી જોવા મળે છે. દાખલા તરીકે પૃષ્ઠ પર સતત વિતરિત થયેલા વિદ્યુતભારો. આ સ્થિતિમાં તેમની અસર સંપાતપણાના સિદ્ધાંતથી શોધવી મુશ્કેલ પડે છે. આથી સતત રીતે વહેંચાયેલા વિદ્યુતભારના તંત્રને વર્ણવવા માટે વિદ્યુતભાર ઘનતાનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઘનતાનું મૂલ્ય સમગ્ર તંત્રમાં અચળ ન પણ હોય. વિદ્યુતભારોનું સતત વિતરણ 3 પ્રકારનું હોઈ શકે. 1. રેખીય વિતરણ, 2. પૃષ્ઠ વિતરણ અને 3. કદ વિતરણ. રેખીય વિતરણ, લાઇન ડિસ્ટ્રીબ્યુશન. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઈ રેખા પર સતત રીતે પથરાયેલ વિદ્યુતભાર વિતરણ ધ્યાનમાં લો. આ વિદ્યુતભાર વડે P સ્થાને આવેલા Q પર લાગતું બળ શોધવું છે. લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ રેખા પરનો કુલ વિદ્યુતભાર અપોન રેખાની લંબાઈ ઇઝ ઇક્વલ ટુ Q અપોન L. લેમ્બડાનો એકમ cm ઇન્વર્સ છે. જો વિતરણ નિયમિત ન હોય તો રેખા પરના જુદા જુદા બિંદુઓ પાસે લેમ્બડાનું મૂલ્ય જુદું જુદું હોય અને તેવા સંજોગોમાં વ્યાપક રીતે રેખીય વિદ્યુતભાર ઘનતાને લેમ્બડા સદિશ r ડેશ વડે દર્શાવાય છે. અહીં સદિશ r ડેશ એ રેખા પરના બિંદુનો સ્થાન સદિશ છે. આ રેખાને સદિશ dl ડેશ જેટલી સૂક્ષ્મ લંબાઈ ધરાવતા અનેક રેખાખંડોમાં વિભાગેલી કલ્પો. આમાંના આકૃતિમાં દર્શાવેલ એક રેખાખંડનો યામાક્ષોના ઉગમ બિંદુને અનુલક્ષીને સ્થાન સદિશ સદિશ r ડેશ છે. આ સદિશ dl ડેશ રેખાખંડ પર સૂક્ષ્મ વિદ્યુતભાર dq ઇઝ ઇક્વલ ટુ લેમ્બડા સદિશ r ડેશ માનાંક સદિશ dl ડેશ હશે. આ સૂક્ષ્મ વિદ્યુતભારને કારણે સદિશ r સ્થાન સદિશ ધરાવતા q વિદ્યુતભાર પર લાગતું બળ સદિશ df ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ Q ઇન્ટુ dq અપોન માનાંક સદિશ r માઇનસ સદિશ r ડેશ હોલ રેઝ ટુ 3 ઇન્ટુ બ્રેકેટ સદિશ r માઇનસ સદિશ r ડેશ બ્રેકેટ ક્લોઝ. સમીકરણ 1. હવે વિદ્યુતભાર q પર લાગતું કુલ બળ શોધવા માટે આવા જુદા જુદા રેખાખંડોને અનુરૂપ મળતા સદિશ df જેવા પદોનો સમગ્ર રેખા પર સરવાળો કરવો જોઈએ. આ સરવાળામાં રેખાખંડો સતત રીતે આવતા હોઈને આવો સતત સરવાળો નીચે મુજબ સંકલનમાં પરિણમે છે. કુલ બળ વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ સંકલન L d વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ સંકલન L k ઇન્ટુ q ઇન્ટુ dq અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r ડેશ ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r ડેશ. સદિશ f ઇઝ ઇક્વલ ટુ kq ઇન્ટુ નિયત સંકલન L લેમ્બડા સદિશ r ડેશ માનાંક સદિશ dl ડેશ અપોન માનાંક સદિશ r માઇનસ સદિશ r ડેશ હોલ રેઝ ટુ 3 ઇન્ટુ બ્રેકેટ સદિશ r માઇનસ સદિશ r ડેશ બ્રેકેટ ક્લોઝ. સમીકરણ 2. જો P ના સ્થાને મૂકેલ વિદ્યુતભાર અતિ સૂક્ષ્મ Q ટેન્ડ્સ ટુ 0 હોય તો વિદ્યુતભારના રેખીય વિતરણને લીધે P આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વેક્ટર E ઇઝ ઇક્વલ ટુ વેક્ટર F અપોન Q ઇઝ ઇક્વલ ટુ K ઇન્ટુ સંકલન I લેમ્બડા ઇન્ટુ વેક્ટર R ડેશ ઇન્ટુ મીન વેક્ટર dl ડેશ અપોન મીન વેક્ટર R માઇનસ વેક્ટર R ડેશ ક્યુબ ઇન્ટુ વેક્ટર R માઇનસ વેક્ટર R ડેશ. પૃષ્ઠ વિતરણ, સરફેસ ડિસ્ટ્રીબ્યુશન. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે
વિદ્યુતભાર કોઈ પૃષ્ઠ પર સતત રીતે વિતરિત થયેલો છે અને વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા એટલે એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુતભાર સિગ્મા સદિશ r' છે. રેખીય વિતરણની જેમ અહીં પણ સૂક્ષ્મ પૃષ્ઠખંડો સદિશ dA' લઈ દરેક પૃષ્ઠખંડમાં સમાયેલા સૂક્ષ્મ વિદ્યુતભાર સિગ્મા સદિશ r' માનાંક સદિશ dA' વડે સદિશ r સ્થાન સદિશ ધરાવતા વિદ્યુતભાર q પર લાગતું બળ શોધી ઉપર સમજાવ્યા અનુસાર પૃષ્ઠ પર પૃષ્ઠ સંકલન લેતા કુલ બળ મેળવી શકાય છે. સિગ્મા ઇઝ ઇક્વલ ટુ પૃષ્ઠ પરનું કુલ વિદ્યુતભાર અપોન પૃષ્ઠનું ક્ષેત્રફળ ઇઝ ઇક્વલ ટુ q અપોન a. સિગ્માનો એકમ cm⁻² છે. હવે સમગ્ર પૃષ્ઠને d વેક્ટર a' જેવા અનેક સૂક્ષ્મ ખંડોમાં વિભાગેલો કલ્પો. આ સૂક્ષ્મ ખંડમાં સમાયેલ વિદ્યુતભાર dq ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ઇન્ટુ બ્રેકેટ વેક્ટર r' ઇન્ટુ મીન d વેક્ટર a'. આ વિદ્યુતભારને લીધે q વિદ્યુતભાર પર લાગતું બળ d વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ q ઇન્ટુ dq અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'. સમગ્ર સપાટી પરના વિદ્યુતભારને લીધે q વિદ્યુતભાર પર લાગતું કુલ બળ એ ઉપરયુક્ત સમીકરણનું પૃષ્ઠ સંકલન લઈ શોધી શકાય. સમીકરણ 5 અને 6 પરથી વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ સંકલન s d વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ kq ઇન્ટુ સંકલન s સિગ્મા ઇન્ટુ વેક્ટર r' ઇન્ટુ મીન d વેક્ટર a' અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'. જો બિંદુ P આગળ આવેલા વિદ્યુતભાર અતિ સૂક્ષ્મ હોય તો તે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ વેક્ટર f અપોન q ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ સંકલન s સિગ્મા વેક્ટર r' ઇન્ટુ મીન d વેક્ટર a' અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'. કદ વિતરણ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે વિદ્યુતભાર કોઈ કદમાં સતત રીતે વિતરિત થયેલો છે. આ વિદ્યુતભારની કદ ઘનતા વેક્ટર r' છે. એકમ કદ દીઠ વિદ્યુતભારને વિદ્યુતભારની કદ ઘનતા કહે છે. ઇઝ ઇક્વલ ટુ કુલ વિદ્યુતભાર અપોન કુલ કદ ઇઝ ઇક્વલ ટુ q અપોન v. નો એકમ cm⁻³ છે. આપેલા કદને dv' જેવા સૂક્ષ્મ ખંડોમાં વિભાગેલા કલ્પો. આ કદ ખંડમાં રહેલો વિદ્યુતભાર dq ઇઝ ઇક્વલ ટુ ઇન્ટુ વેક્ટર r' ઇન્ટુ dv'. આ વિદ્યુતભારથી વેક્ટર r સ્થાન સદિશ ધરાવતા બિંદુ P પરના q વિદ્યુતભાર પર લાગતું બળ d વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ q ઇન્ટુ dq અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'. ઉપર સમજાવ્યા મુજબ સમગ્ર કદમાં સમાયેલા વિદ્યુતભારથી q પર લાગતું કુલ બળ એ કદ સંકલન લઈ મેળવી શકાય. વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ સંકલન v d વેક્ટર f ઇઝ ઇક્વલ ટુ kq ઇન્ટુ સંકલન v ઇન્ટુ વેક્ટર r' dv' અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'. આગળ સમજાવ્યા મુજબ વિદ્યુતભાર q અતિ સૂક્ષ્મ હોય તો બિંદુ P આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વેક્ટર E ઇઝ ઇક્વલ ટુ વેક્ટર f અપોન q ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ સંકલન v સિગ્મા વેક્ટર r' dv' અપોન મીન વેક્ટર r માઇનસ વેક્ટર r' ક્યુબ ઇન્ટુ વેક્ટર r માઇનસ વેક્ટર r'.